Hello everyone, in this lecture we are going to learn about the CET chapter number 5 principle એન્ડ ધી ફિલોસોફી ઓફ ધી એજ્યુકેશન્સ. એટલે કે એજ્યુકેશન્સને લઈને પીપલની અંદર ફિલોસોફી કેવી છે અથવા તો ફિલોસોફીને અકોર્ડિંગ એ એજ્યુકેશન્સને કઈ રીતે છે પોતાની અંદર ગ્રો કરે છે. ડિફરન્ટ પીપલ હવે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ધી ફિલોસોફી. તો એને અકોર્ડિંગ શું થશે, એજ્યુકેશન છે એનું ઇમ્પોર્ટન્સ પણ ડિફરન્ટ ફિલોસોફીને અકોર્ડિંગ ડિફરન્ટ ટાઈપ છે એ ડેવલપ થયેલું જોવા મળે છે. તો ફર્સ્ટ વિલ learn introductions. According to Albert Einstein, education is what the remain after one has the forgot who won the learn in the school. Educations may be looked upon as a process of the providing the desirable knowledge and experience to a child to develop his inner power to the maximum possible extent, which help the child lead a the full and the worthy life. According to Albert Einstein, that means શું કહે છે કે એજ્યુકેશન શું છે, તો એજ્યુકેશન મીન્સ કે એવી પ્રોસેસ છે કે જેના કારણે એટલે કે પ્રોવાઇડિંગ ધ ડિઝાયરેબલ નોલેજ, એટલે કે જે નોલેજ જે જે ગોલ કમ્પ્લીટ કરવાનો છે, જે અચીવ કરવાનો છે, અથવા તો એક્સપિરિયન્સને અકોર્ડિંગ છે એ ચાઇલ્ડનો ઇનર જે પાવર રહેલો છે એને શું કરે છે, ગ્રો કરે છે, બહાર કાઢે છે, એટલે કે સોસાયટીની સામે એક્સપોઝ કરે છે. એજ્યુકેશન્સ પ્રોવાઈડ કરવામાં આવશે તો એની અંદર રહેલી જે એબિલિટી છે એ શું થશે, બહાર આવે છે. એન્ડ હેલ્પ ધી ચાઇલ્ડ લીડ એ ધી ફૂલ એન્ડ ધી વર્થી લાઈફ, એટલે ચાઇલ્ડની જે વર્થી લાઈફ છે એને શું કરે છે, કમ્પ્લીટ એટલે ગાઈડ કરે છે થ્રુ એજ્યુકેશન્સ. ઇટ ઇઝ અ પ્રોસેસ ઓફ ધી ટ્રેનિંગ ધ ઇન્ડિવિજ્યુઅલ થ્રુ ધ વેરિયસ એક્સપિરિયન્સ ઓફ ધી લાઈફ સો એઝ ટુ ધી ડ્રો આઉટ ધી બેસ્ટ ઇન હિમ. ઇન્ડિવિજ્યુઅલ ટ્રેન કરવામાં આવે અથવા તો એક્સપિરિયન્સને અકોર્ડિંગ એને નોલેજ પ્રોવાઈડ કરવામાં આવે તો શું કરી શકે છે, તો બેસ્ટ લાઈફ છે એને ડ્રો કરી શકે છે અથવા તો કમ્પ્લીટ ડેવલપમેન્ટ છે, સેલ્ફ ડેવલપમેન્ટ છે એ કમ્પ્લીટ કરી શકે છે. મિનિંગ ઓફ ધી એજ્યુકેશન. એજ્યુકેશન એકચ્યુઅલીમાં છે શું, ધ ટર્મ એજ્યુકેશન હેઝ ઇટ્સ origin in the Latin word educo, educare and the educums. Etymologically, and the word education is derived from the Latin word educo, where e means out of and duco means I leads. એજ્યુકેશન છે એ વર્ડ ક્યાંથી આવેલો છે, લેટિન વર્ડ છે. એડ્યુકો મીન્સ શું થશે, તો વેર ઈ એન્ડ આઉટ ઓફ એન્ડ ડુકો મીન્સ આઈ લીડ, આઉટ ઓફ એન્ડ આઈ લીડ. અકોર્ડિંગ ટુ ધીસ વ્યૂ એજ્યુકેશન મીન્સ એ જે વર્ડ છે એને જો જોઈન કરવામાં આવે એને એ વર્ડની ઉપરથી આપણે જો ફાઇન્ડ આઉટ કરીએ તો શું થશે, આઈ લીડ આઉટ ઓફ ધી ડાર્કનેસ ઇન ધ બ્રાઇટનેસ. એટલે કે એ શું કરે છે, એજ્યુકેશન એક એવી પ્રોસેસ છે, એવી વસ્તુ છે જે ડાર્કનેસ છે એમાંથી બ્રાઇટનેસની અંદર છે લઈ જાય છે. એટલે કે જે ખરાબ વસ્તુ વર્થી લાઈફ છે એમાંથી એ બેટર લાઈફ છે, બ્રાઇટ લાઈફ છે એ બનાવે છે અથવા તો કમ્પ્લીટ જે પર્સન છે એ ડેવલપ કરે છે. ઇન અનધર perspective, the word education is derived from the Latin word educare, which refer to the breed up and to rears. એટલે કે સેકન્ડ વર્ડ શું છે, એડ્યુકેર, એનો મીન્સ શું થશે, તો કે બિયર અપ એન્ડ ધી બ્રિંગ અપ ટુ ધી રિયર્સ. એટલે કે અપ ટુ પોતાનું લેવલ છે એને શું કરવું, અપ કરવું, બ્રિંગ કરવું, અપ કરવું. Also educums denoted education, that means an act of the teaching or the training. And according to educatum means શું થશે, an act of the teaching or ટ્રેનિંગ, કે એવી વસ્તુ એવી એક્ટિવિટી કે જેના દ્વારા અથવા એવી વસ્તુ કે ટીચિંગ કરે છે, ટ્રેનિંગ પ્રોવાઈડ કરે છે. શેના માટેની ટ્રેનિંગ પ્રોવાઈડ કરે છે, સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટ માટેની અથવા તો કમ્પ્લીટ ચાઇલ્ડ હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટેની ટ્રેનિંગ છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે, એક્ટ છે. ધેરફોર ધી એજ્યુકેશન મીન્સ ટુ લીડ ફોર or to the unfold hand talent of the man. It is a very much the art of the developing and the cultivating the various power of the mind, physical, mental and moral. એજ્યુકેશન્સ દ્વારા શું કરવામાં આવે છે, તો મેનની અંદર જે ઇનર પાવર રહેલો છે એટલે કે હિડન ટેલેન્ટ રહેલું છે એને બહાર એક્સપોઝ કરે છે. વેરિયસ પાવર એટલે કે માઇન્ડની અંદર રહેલો છે, ફિઝિકલી, મેન્ટલી અથવા તો કે મોરલી છે ડેવલપમેન્ટ કરે છે, જેના દ્વારા શું થઈ શકે છે, એની અંદર રહેલું ઇનર ટેલેન્ટ છે એને બહાર લાવી શકાય છે. ઇન્ડિયન કોન્સેપ્ટ ઓફ ધી એજ્યુકેશન્સ. અકોર્ડિંગ ટુ ઇન્ડિયન કોન્સેપ્ટ, અકોર્ડિંગ ટુ ઇન્ડિયન ફિલોસોફી શું કહે છે, એજ્યુકેશન મીન્સ શું થશે, વન ઓફ ધેમ ઇઝ
Shiksha, which derive from the Sanskrit roots, share referring to the discipline, control, instructions or teach. According to શિક્ષા જે સંસ્કૃતમાં આવેલી છે એ શું કહે છે, એને અકોર્ડિંગ એજ્યુકેશન મીન્સ એક ડિસિપ્લિન, કઈ રીતે રહેવું, કઈ રીતે બિહેવ કરવું એ પ્રોવાઈડ કરે છે, કંટ્રોલ, ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરે છે અને ટીચ કરે છે. શિક્ષા અકોર્ડિંગ શું થશે, ડિસિપ્લિન, કંટ્રોલ, ઇન્સ્ટ્રક્શન્સ ઓર ટીચ. સેકન્ડ વન, another synonyms of the word education is vidya, which is derived from the Sanskrit root vid, which means to know. Vidya is thus the subject matter of the knowledge, means to know એટલે કે જે કંઈ પણ વસ્તુ છે એનાથી એને અવેર કરાવે છે, પોતાની સેલ્ફ ડેવલપમેન્ટ કરવા માટે અથવા તો કઈ રીતે પોતાની લાઈફ છે એને ઇમ્પ્રૂવ કરવી એના માટેનું એ નોલેજ પ્રોવાઈડ કરે છે. નેક્સ્ટ વન્સ, ઇટ ઇઝ અ મેન્ટેન્સ ઇન ધ Upanishads that the end product of the education is salvation. Also, it is started in the Bhagavad Gita that nothing is a more purify of the earth than knowledge. According to Bhagavad Gita, શું કહે છે, nothing is a more purify on the earth than the knowledge. નોલેજ કરતાં કોઈ વસ્તુ છે એ મહાન નથી. એટલે કે શિક્ષા કહીએ ને, જે કોઈ પણ પર્સનની અંદર છે નોલેજ રહેલું છે, વિદ્યા રહેલી છે, શિક્ષા રહેલી છે, એને કોઈ હરાવી નથી શકતું. એટલે કે એનાથી કોઈ વસ્તુ છે એ મહાન નથી, અકોર્ડિંગ ટુ ભગવદ્ ગીતા. તો ઇન્ડિયન ફિલોસોફી અકોર્ડિંગ શું કહેવા માગે છે, એજ્યુકેશન મીન્સ કે એના કોન્સેપ્ટ અકોર્ડિંગ છે એજ્યુકેશન શું મિનિંગ થાય છે. નેક્સ્ટ વન્સ, ડેફિનેશન ઓફ ધી એજ્યુકેશન બાય ઇન્ડિયન ફિલોસોફર. શું ડેફિનેશન આપેલી છે ઇન્ડિયન ફિલોસોફરે? એજ્યુકેશન્સ મીન ધ ટ્રેનિંગ ફોર ધી કન્ટ્રી એન્ડ લવ ફોર ધી નેશન્સ. ટ્રેનિંગ પ્રોવાઈડ કરવામાં આવે છે. શેની ટ્રેનિંગ? તો કન્ટ્રી છે એના માટેની, નેશન છે એને લવ કરે ક્યારે? તો એ પોતાની સેલ્ફ છે ઇમ્પ્રૂવ કરશે, એને સોસાયટીથી અવેર થશે ત્યારે એ શું કરશે, કન્ટ્રી માટે છે એને ઇમ્પોર્ટન્સ છે એ ઇમ્પ્રૂવ થશે. સેકન્ડ વન, એજ્યુકેશન્સ ઇઝ અ રિયલિઝમ્સ ઓફ ધી સેલ્ફ. એજ્યુકેશન્સ દ્વારા શું થાય છે, હિડન ટેલેન્ટ છે એ બહાર આવે છે, તો એ રિયલિઝમ્સ કરાવે છે. સેલ્ફ છે એની રિયાલિટી અથવા તો જે અંદર એબિલિટી રહેલી છે એને બહાર એક્સપોઝ કરે છે. નેક્સ્ટ વન્સ, ડેફિનેશન ઓફ ધી એજ્યુકેશન બાય ઇન્ટરનેશનલ ફિલોસોફર. ઇન્ટરનેશનલ ફિલોસોફર અકોર્ડિંગ શું એજ્યુકેશન્સની ડેફિનેશન આપેલી છે? એજ્યુકેશન ઇઝ અ કેપેસિટી ટુ ફીલ ધ પ્લેઝર એન્ડ પેઇન આર રાઇટ મુમેન્ટ ઇટ ડેવલપિંગ ઇન ધ બોડી એન્ડ ઇન ધ સોલ આઉટ ઓફ ધી પ્યુપિલ ઓલ ધી બ્યુટી એન્ડ ધી ઓલ પરફેક્શન્સ વિચ ઇઝ અ કેપેબલ ઓફ ધી. That means education is a capacity to feel the pleasure and pain, right movement. એટલે કે એજ્યુકેશન્સ એવી ટ્રેનિંગ પ્રોવાઈડ કરે છે અથવા તો એવું નોલેજ પ્રોવાઈડ કરે છે કે કઈ મુમેન્ટ ઉપર પ્લેઝર એટલે કે પ્લેઝર છે એ બતાવવું, ફીલ કરવું, એન્ડ પેઇન છે એટલે કે કઈ મુમેન્ટ ઉપર કયા ઇમોશન છે એ ફીલ કરવા, કયા ઇમોશન છે એક્સપોઝ કરવા, એના માટેની ટ્રેનિંગ પ્રોવાઈડ કરે છે. ઇટ ડેવલપિંગ ઇન ધ બોડી એન્ડ ઇટ સોલ આઉટ ધી પ્યુપિલ વિથ પ્યુપિલ ઓલ ધી બ્યુટી એન્ડ ધી ઓલ પરફેક્શન વિચ હી ઇઝ અ કેપેબલ ઓફ. અને બોડી મુમેન્ટ કઈ રીતે કઈ જગ્યાએ છે એક્સપોઝ કરવા, કઈ રીતે પોતાનું પરફેક્શન છે એ બતાવવું, કઈ રીતે પોતે બિહેવ કરવું, એના વિશેનું નોલેજ એટલે કે ઓલ ટાઈપ ઓફ ધી ડેવલપમેન્ટ, સેલ્ફ ડેવલપમેન્ટ, બોડી છે એનું પરફેક્શન, એનું નોલેજ છે પ્રોવાઈડ કરે છે કે જેના દ્વારા એને ખબર પડે કે કઈ જગ્યાએ કઈ રીતનું બિહેવ કરવું, કે પોતે કેવો કેપેબલ છે એ આપે છે. Second definition, education is a natural, harmonious and the progressive development of the man innate power. એજ્યુકેશન શું છે તો કે નેચરલી હાર્મોનિયસ જે ઇનેટ પાવર રહેલો છે એને શું કરે છે, ઇમ્પ્રૂવ કરે છે, એટલે કે એનાથી અવેર કરાવે છે. નોલેજ પ્રોવાઈડ કરશે તો જે પર્સનની અંદર જે ઇનેટ પાવર રહેલો છે એટલે કે બાય બર્થ જે પાવર મળેલો છે, જે કેપેસિટી રહેલી છે, એબિલિટી રહેલી છે એને બહાર એક્સપોઝ કરાવે છે. નેક્સ્ટ વન, એમ્સ ઓફ ધી એજ્યુકેશન્સ. એજ્યુકેશન્સના શું એમ છે, કયા એમ્સના કારણે છે એજ્યુકેશન્સ પ્રોવાઈડ કરવામાં આવે છે, એટલે કે મેઇન એમ શું છે એજ્યુકેશન્સ જે આપવામાં આવે છે. ફર્સ્ટ વન, ઇન્ડિવિજ્યુઅલ એમ્સ. ઇન્ડિવિજ્યુઅલ એમ્સની અંદર એજ્યુકેશન શુડ એમ ધ ટ્રેનિંગ એન્ડ ડેવલપમેન્ટ ઓફ ઓલ ઇન્ડિવિજ્યુઅલ ઓનલી એ ધ વેલ ટ્રેન્ડ individual can they understand his right and the obligations toward the society. Biologists recognize very individual as a different from the another.
એજ્યુકેશન શું કરે છે? ટ્રેનિંગ એન્ડ ડેવલપમેન્ટ પ્રોવાઈડ કરે છે. ઇન્ડિવિજ્યુઅલ સેલ્ફ છે એને ઇમ્પ્રૂવ કરવા માટેનું ટ્રેનિંગ પ્રોવાઈડ કરે છે. વેલ ટ્રેન્ડ ઇન્ડિવિજ્યુઅલ કેન થી અન્ડરસ્ટેન્ડ હિઝ રાઇટ એન્ડ ધ ઓબ્લિગેશન્સ ટુવર્ડ ધી સોસાયટી. કે જે પર્સન વેલ ટ્રેન્ડ છે, પોતાની સેલ્ફથી અવેર છે, એ શું કરશે તો એ અન્ડરસ્ટેન્ડ કરી શકે છે કે હિઝ રાઇટ ધ ઓબ્લિગેશન્સ ટુવર્ડ ધી સોસાયટી. એ સોસાયટીની સામે પોતે કઈ રીતે એક્સપોઝ કરવું, પોતાનું ક્યાં સુધીનું નોલેજ છે અથવા તો પોતે પોતાનામાં જે એબિલિટી રહેલી છે ક્યાં સુધી એક્સપોઝ કરવી એ અન્ડરસ્ટેન્ડ કરી શકે છે. પોતાની જાત છે એને અન્ડરસ્ટેન્ડ કરી શકે છે. બાયોલોજીસ્ટ રિકોગ્નાઇઝ એવરી ઇન્ડિવિજ્યુઅલ એઝ અ ડિફરન્ટ ફ્રોમ ધી અનધર. ઓલ પીપલ આર ધી ડિફરન્ટ. No one can be same. Naturalists make the nature superman which the would make the individual what he is out to be. The psychologists favor the fablets curriculum development based on the individual mental capacity and emotional dispositions. સાયકોલોજીસ્ટ અકોર્ડિંગ શું કહે છે? એજ્યુકેશન શું છે? ઇન્ડિવિજ્યુઅલ એજ્યુકેશન તો કે ઇન્ડિવિજ્યુઅલ મેન્ટલ કેપેસિટી છે, ઇમોશનલ જે ડિપોઝિશન્સ, ઇમોશન્સ એક્સપોઝ કરવાના છે એને શું કરે છે? એના કહે છે, એટલે કે મીન્સ કે અવેર કરાવે છે કે કઈ જગ્યાએ કેવી રીતે બિહેવ કરવું ને પોતાની કેપેસિટી અકોર્ડિંગ કઈ જગ્યાએ ઇમોશન એક્સપોઝ કરવા. Thought qualities of the individual and the criticism say that is a make the education selfish and self-centered and the ignore society culture. Some important individuals aim of the educations are the follows. ક્રિટિસિઝમ શું કહે છે? એજ્યુકેશન છે એને સેલ્ફિશ અને સેલ્ફ સેન્ટર્સ એન્ડ ધી ઇગ્નોર ઓફ ધી સોસાયટી એન્ડ કલ્ચર. એટલે કે અમુક જે વસ્તુ છે એને ઇગ્નોર કરવા માટે ઇગ્નોર કરી શકે એવી કેપેસિટી છે એ ડેવલપ કરે છે. ક્યારે પણ એ પોતાની અંદર નોલેજ હશે ત્યારે એને ખબર પડશે કે કયા રિએક્શન છે સોસાયટીની અંદર ક્યારે આપવા, કલ્ચર છે એને અકોર્ડિંગ છે એ પોતે કેટલું પોતાની અંદર છે એક્સેપ્ટ કરવું. તો એ વસ્તુ ક્યારે થશે તો ઇન્ડિવિજ્યુઅલ ડેવલપમેન્ટ જોવા મળશે ત્યારે. શું ફોલો કરે છે? ડેવલપમેન્ટ એઝ અ ઇન્ડિવિજ્યુઅલ ઓફ ધ હ્યુમન બિંગ. ડેવલપમેન્ટ ક્યાં ઇન્ડિવિજ્યુઅલી થશે, પોતાનામાં રહેલી એબિલિટી. મોરલ એન્ડ સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ શું કરે છે? મોરલ એન્ડ સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ કરે છે. કલ્ચર ડેવલપમેન્ટ થશે. હાર્મોનિયસ ડેવલપમેન્ટ જે એટલે કે હેલ્પફુલ થાય, સોસાયટીની અંદર હેલ્પફુલ થાય, નેશનને હેલ્પફુલ થાય એવું ડેવલપમેન્ટ કરે છે. પ્રમોટ ધી પોઝિટિવ ફિઝિકલ ડેવલપમેન્ટ. પોઝિટિવ ફિઝિકલ ડેવલપમેન્ટ છે પ્રોવાઈડ કરે છે. પ્રોવાઈડ એ સેન્સ ઓફ ધી કમ્પ્લીટ લિવિંગ. કઈ રીતે સોસાયટીની અંદર રહેવું, કઈ રીતે છે એ બિહેવ કરવું, એટલે કે કમ્પ્લીટ લિવિંગ છે સેન્સ પ્રોવાઈડ કરે છે. ડેવલપમેન્ટ ઓફ ધી રાઇટ પર્સનાલિટી. ડેવલપમેન્ટ ઓફ ધી ગુડ સિટીઝનશીપ. ડેવલપમેન્ટ ઓફ ધી ગુડ લીડરશીપ. વોકેશનલ ડેવલપમેન્ટ ઓફ ધી એન્ડ ઇન્ડિવિજ્યુઅલ. વોકેશનલી એટલે કે ઓક્યુપેશન્સ રિલેટેડ કઈ રીતે ઇન્ડિવિજ્યુઅલ ડેવલપ થવું. ઇમોશન એન્ડ ધી મેન્ટલ ડેવલપમેન્ટ. ક્રિએટ ધ નેશન્સ કોન્શિયસનેસ ફોર ધી કન્ટ્રી. પ્રમોટ ધી ગુડ સોશિયલ ડેવલપમેન્ટ એન્ડ કેરેક્ટર બાઇન્ડિંગ. કમ્પ્લીટ કેરેક્ટર એટલે કે પર્સનાલિટી ઇમેજ છે એને શું કરે છે? બાઇન્ડ કરે છે, ડેવલપ કરે છે. સેકન્ડ એમ છે સોશિયલ એમ્સ. એન ઇન્ડિવિજ્યુઅલ ઇન ધી બોર્ન વિથ ધી સર્ટેન ધ potential and the natural and women's. It is a task of the education to develop this is to the distinct individual personality development does not take place in the vacuums. એટલે કે એમ્પ્ટી સોસાયટીની અંદર છે પોતે કઈ રીતે ડેવલપ થાય ડિસિપ્લિનને અકોર્ડિંગ. એજ્યુકેશન છે એજ્યુકેશન સ્લેશ એટલે કે ટ્રેનિંગ પ્રોવાઈડ કરવામાં આવશે તો ઇન્ડિવિજ્યુઅલ પોતાની પર્સનાલિટી છે એને શું કરે છે? ડેવલપ કરે છે. ઇટ ટેક ધ પ્લેસ ઇન ધી એસોસિએશન વિથ ધ અધર ઇન ધ cooperative living and in the working together for the welfare of the group of the society. એજ્યુકેશન થ્રુ એને શું ખબર પડશે તો કે પોતે કઈ રીતે કોઓપરેટ કરવું, કઈ વસ્તુ વર્કિંગ ટુગેધર જ્યારે એટલે કે વર્કિંગ ટુગેધર અથવા તો ગ્રુપ વર્ક હોય તો એની અંદર પોતે કઈ રીતે ડેવલપ થવું, કઈ રીતે છે એકબીજાને કોમ્પ્રોમાઇઝ કરવું. એઝ પર ધ હિસ્ટોરિકલ એવિડન્સ ઇન ધ Inside Sparta was believed that each individual was born not for himself but for his country. A society efficient individual conform to the certain the standard of the conduct known as the moral conduct. John Dewey once said that is a democratic the technological environment and the aim of the education should be to the enable to the individual to control his environment and fulfill his the responsibility. કોઈ પણ પર્સન છે એ પોતાની હિમસેલ્ફ માટે છે એ
એનો બોર્ન નથી થયો સોસાયટી માટે, એટલે કે સોસાયટીમાં કઈ રીતે રહેવું એને અકોર્ડિંગ છે એ બિહેવ કરે છે, એને અકોર્ડિંગ છે એ પોતાની લાઈફસ્ટાઈલ છે એને સેટ કરે છે. જ્હોન ડેવેન્સ અકોર્ડિંગ શું છે એજ્યુકેશન એ ઇન્ડિવિજ્યુઅલ ટુ કંટ્રોલ હિઝ એન્વાયરમેન્ટ એન્ડ ફૂલફિલ ધી રિસ્પોન્સ, પોતાની ઇન્ડિવિજ્યુઅલ ઇમોશન્સ છે એને કંટ્રોલ કરી શકશે તો આજુબાજુની એન્વાયરમેન્ટ છે એને કમ્પ્લીટલી સેટ કરી શકે છે અને પોતાની રિસ્પોન્સિબિલિટી છે એને કમ્પ્લીટલી પોતાનો જે કંઈ પણ રોલ છે એને પ્લે કરી શકે છે. He further added that all the education process by the participations of the individual in the social consciousness of the race, this process being the almost at the birth and the continuous shaping individual power. આ પ્રોસેસ ક્યાં સુધીની હોય છે તો કે ઓલમોસ્ટ બર્થથી લઈને કન્ટિન્યુ શેપિંગ ધી ઇન્ડિવિજ્યુઅલ પાવર, પોતાની શેપિંગ એટલે કે જ્યાં સુધી પોતે કમ્પ્લીટલી ડેવલપ ના થાય ત્યાં સુધી કન્ટિન્યુઅસ પ્રોસેસ જોવા મળે છે. ઇટ ક્રિટિક ધી કન્સાઇડર ધ સોશિયલ એમ્સ મેક ધી ઇન્ડિવિજ્યુઅલ ઓનલી એઝ અ ટૂલ ઓફ ધી ગવર્મેન્ટ. The certain the nations of and the all-powerful state of the society ignore the legitimate needs, desire and the interest of the individual and the suppress his creative power. એ શું કરશે એનામાં રહેલી સોસાયટીને એમ્સને અકોર્ડિંગ ક્વોલિટી છે ડેવલપ કરે છે, ગવર્મેન્ટ રિલેટેડ એટલે કે નેશન્સ રિલેટેડ છે એ શું કરે પોતાનામાં રહેલી એબિલિટી છે એ ઇમ્પ્રૂવ કરે છે. સોસાયટી ઇગ્નોર ધી લેગિટિમેન્સ નીડેડ એટલે કે ટાઈમ ટુ ટાઈમ જે કંઈ પણ નીડ છે અથવા તો ટાઈમ સોસાયટીની અંદર પોતે કઈ રીતે બિહેવ કરવું એને અકોર્ડિંગ છે પોતાને ડેવલપ કરે છે. Third one, vocational aims. In vocational aims, education should have the alternating aims. This means the education should help and the individual earn his livelihood himself, which is an essential function of the life that cannot be ignored. વોકેશનલ એમ શું છે? એજ્યુકેશન શુડ હેવ ધી અલ્ટિલેટરી એમ્સ એટલે કે યુઝફુલ છે શેના માટે તો કે એ એજ્યુકેશન થ્રુ છે પોતાની લાઈફહુડ એટલે કે કમ્પ્લીટ પોતાની લાઈફ છે એને સેટ કરી શકાય છે. ફંક્શન્સ ઓફ ધી લાઈફ કેન નોટ બી ધી ઇગ્નોર. ધીસ એમ્સ મેક ધ ઇન્ડિવિજ્યુઅલ economically self-sufficient, give the purpose to the educational activity and bring the gap between the pure literally educations and vocations. એ શું પ્રોવાઈડ કરે છે તો કઈ રીતે ક્યાં પોતાની લાઈફ છે એને સેટ કરવી શેના થ્રુ? એજ્યુકેશન થ્રુ છે એ મની છે મેળવી શકે છે, સક્સેસ છે એ અચીવ કરી શકે છે, સેલ્ફ સફિશિયન્સ એ અચીવ કરી શકે છે અને પર્પસ ઓફ ધી એજ્યુકેશનલી એક્ટિવિટીથી શું કરશે તો કે બિટવીન પ્યોર એન્ડ ધી લિટરલી એજ્યુકેશન્સ એન્ડ વોકેશન્સ દ્વારા છે એ મની પાવર છે એને અચીવ કરી શકે છે. ધ મેજર limitations of the vocations aim is that is not the complete aims of in the own as life and the education are much more than the bread and the butters only. એ શું છે? મચ મોર ધેન ધી બ્રેડ એન્ડ બટર્સ ઓનલી, એના કરતાં એજ્યુકેશન છે એટલે કે ઓનલી ઓન જે વસ્તુ આપણે ડેઈલી ખાઈએ છીએ એટલે કે ડેઈલી કમાઈને ખાઈએ છીએ, ડેઈલી કમાવું ડેઈલી ખાવું, ડેઈલી કમાવું ડેઈલી ખાવું, એના કરતાં એજ્યુકેશન શું છે? મોર છે. બિકોઝ કે કમ્પ્લીટ એજ્યુકેશન ટ્રેનિંગ થ્રુ છે પોતે સક્સેસ અચીવ કરી શકે છે અને એના દ્વારા છે કમ્પ્લીટ ઓક્યુપેશન્સ એટલે કે વોકેશનલ છે પોતાની લાઈફ છે એ સેટ કરી શકે છે કે જેના દ્વારા એને ડેઈલી કમાવાનું ડેઈલી ખાવાની એવી વસ્તુ છે એ ના કરવી પડે તો એ સક્સેસફુલ લાઈફ છે એ સેટ કરી શકે છે. સેકન્ડ વન, culture aim. In culture aim is a complete whole thing including knowledge, belief, art, moral, law, customs and other capability and the habit acquired by man as a member of the society. Culture aim શું કરે છે? કમ્પ્લીટલી ડેવલપમેન્ટ કરે છે. મેઇનની અંદર શું ડેવલપ કરશે તો કે નોલેજ અબાઉટ ધી બિલીફ, આર્ટ્સ, મોરલ્સ, લો, કસ્ટમ્સ એન્ડ અધર કેપેબિલિટી ટુ હેબિટ. એમ સોસાયટીની અંદર જે વસ્તુ છે એને શું કરે છે? ડેવલપ કરે છે. ટ્રુ એજ્યુકેશન ઇઝ નોટ ધી not satisfy if the members of the society take up the pressures existing the manners and the customs only. One of the other hand, it is satisfy when the man and the woman try to for the better and still better habit of thought the actions and thereby the help in the establish of the future society which is and the improvement other
ઓર ધ એક્ઝિસ્ટન્સ વન ઇઝ અ નોટ મેમ્બર છે એ સેટિસ્ફાઈ નહીં થાય. શેનાથી સેટિસ્ફાઈ નહીં થાય? તો કોઈ સોસાયટીની અંદર જો કમ્પ્લીટ બિહેવિયર, તો એનાથી સેટિસ્ફાઈ નહીં થાય. તો એની અંદર શું કરવું પછી? સેટિસ્ફાઈ વેન ધી મેન એન્ડ વુમન ક્યારે થશે? તો કે બેટર એન્ડ સ્ટીલ એનાથી પણ એની હેબિટ છે એ કમ્પ્લીટ બેટર હશે ત્યારે શું થશે કે સોસાયટી મેમ્બર છે એકબીજાથી સેટિસ્ફાઈ થાય છે. એના માટે શું કરવું પડે છે? ધ મેજર ડ્રોબેક ઓફ ધી કલ્ચર એમ ઇટ ધેટ ઇઝ અ મે ક્રિએટ ધી controversy as there is a high diversity in the culture and so called culture purpose usually belong to the high strata of the society. કન્ટરવેન્સી છે એ ડેવલપ કરવી પડે છે. કલ્ચર એન્ડ સો કોલ્ડ કલ્ચર પર્પઝ કયા પર્પઝથી છે એ જે કંઈ પણ બિલીફ છે એને ફોલો કરવામાં આવે છે, કયા પર્પઝથી છે કસ્ટમ છે એને ફોલો કરવામાં આવે છે, તો એને અકોર્ડિંગ પોતે એક્શન છે એટલે કે પોતે છે એને બિહેવ કરવું પડે છે. તો એ વસ્તુ એની અંદર એબલ બને છે ત્યારે શું થશે? સોસાયટીની અંદર એ કમ્પ્લીટલી સેટ થઈ શકે છે. નેક્સ્ટ વન્સ મોરલ એમ્સ. એ સ્ટ્રોંગ કેરેક્ટર ઇન્ક્લુડેડ ફિઝિકલ ફિટનેસ, રિસોલ્યુશન્સ એન્ડ વિલ પાવર. મોરલ virtues like the honesty, loyalty, tolerance, justice, self-control and the sincerity promote the social efficient of all the individual. Moral means કે complete good માણસ. ક્યારે ગુડ બનશે? તો એની અંદર હોનેસ્ટી હશે, લોયાલિટી હશે, ટોલરન્સ, જસ્ટિસ, સેલ્ફ કંટ્રોલ અને સિન્સિયરિટી પ્રમોટ થશે ત્યારે એ ગુડ પર્સન છે એ ડેવલપ થશે. એટલે કે મોરલી ડેવલપમેન્ટ થવા માટે એજ્યુકેશન જરૂરી છે. સ્પિરિચ્યુઅલ એમ્સ. Ancient Indian educations define education it means for the salvations. Dr. Radhakrishna said the aim of the education is neither nation's efficient nor world solidary but making the individual fit and he has within himself something deeper than the intellectuals called as it the spirit. એટલે કે something deeper than the intellectuals એટલે કે completely ડીપલી છે ડેવલપ થશે. ઇફ યુ લાઇક બટ સ્પિરિચ્યુઅલ એમ ડઝ નોટ ફાઇન્ડ એની પ્લેસ ઇન ધ વેસ્ટર્ન એજ્યુકેશન સિસ્ટમ. સ્પિરિચ્યુઅલ પોતાની અંદર જે ઇન્ટેલેક્ચ્યુઅલ છે એનાથી પણ ડીપલી છે એને શું કરે છે? એને ફોલો કરે છે, ડીપલી છે એને એક્સેપ્ટ કરે છે. આ વસ્તુ છે ઇન્ડિયાની અંદર ફાઇન્ડ થશે. વેસ્ટર્ન એજ્યુકેશન્સની અંદર છે આ જ સ્પિરિચ્યુઅલ એમ છે એને ઇન્ક્લુડ કરવામાં આવતો નથી. ધ ક્રિટિસિઝમ્સ ફોલો ધ સ્પિરિચ્યુઅલ એમ બાય ધી mentioning that is a mild list to the attitude of the escapisms then renunciations of the world and the complete inactions. એટલે કે લીવ કરી દેવું અથવા તો છોડી દેવું એવો એટીટ્યૂડ છે ને એ શેની અંદર ડેવલપ થશે? સ્પિરિચ્યુઅલ એમ્સની અંદર. નેક્સ્ટ વન્સ intellectual aims. In intellectual aims, educations in the ancient times did not have the much vocational aims, but they emphasized mostly on the development of the intellectual power and the imbibing the culture. Knowledge aim is the extend the emphasis of the vocational aim. The former the glorify the material processes will their later emphasize intellectual processes. Intellectual મીન્સ કે મચ વોકેશનલ એટલે કે એનાથી શું થશે? કમ્પ્લીટલી વોકેશન ઓક્યુપેશન છે ડેવલપ થશે. ઇન્ટેલેક્ચ્યુઅલ પાવર પોતાનામાં રહેલી એબિલિટી કેપેસિટીને અકોર્ડિંગ શું કરશે? પોતે કઈ રીતે બિહેવ કરવું એને અકોર્ડિંગ છે પોતાનું એબિલિટીને અકોર્ડિંગ છે કોઈ પણ એક્ટિવિટીઝની અંદર છે પોતાની સેલ્ફ છે એને ડેવલપ કરે છે. એટલે કે વોકેશનલ છે એ વોકેશનલ ઓક્યુપેશન છે એને કમ્પ્લીટલી ડેવલપ કરે છે. એના થ્રુ શું થશે? ઇન્ટેલેક્ચ્યુઅલ પાવર એમ્બિબિટ ધી કલ્ચર એટલે કે અન્ડરસ્ટેન્ડ કરાવે છે જેને દ્વારા કલ્ચર છે પાવરને અકોર્ડિંગ છે કલ્ચરને અકોર્ડિંગ પાવર એટલે કે એકબીજાથી શું છે એકબીજાનો કોન્સેપ્ટ એને અકોર્ડિંગ એકબીજા સાથે રહીને શું કરે છે એ પોતાની સેલ્ફ છે એને ડેવલપ કરી શકે છે. જેના દ્વારા enthusiasms of the vocational aims the former glorified the maternal process will the later emphasize the intellectual positions છે એને શું કરે? ઇન્ટેલેક્ચ્યુઅલ કેપેસિટી છે એને અકોર્ડિંગ વોકેશનલી છે એ કમ્પ્લીટલી ડેવલપ થઈ શકે છે. પોતાની સેલ્ફ છે એને શું કરી શકે છે? ઇમ્પ્રૂવ કરી શકે છે. નેક્સ્ટ વન
એમ ઓફ ધી નર્સિંગ એજ્યુકેશન્સ. નર્સિંગની અંદર શું કામ જરૂરી છે એજ્યુકેશન, શું એમ છે નર્સિંગની અંદર? નર્સિંગ એજ્યુકેશન હેઝ ઇટ એમ્સ ઇઝ અ કોમન વિથ ધ એમ્સ ઓફ ધી એજ્યુકેશન ઇઝ general as well as it is a special aims. The nursing education's aim are determined by the health need of the society, need of the student, philosophy of the nursing, current trends in the education and nursing, and the advancement in the science and the technology. એટલે કે અત્યારની જે સાયન્સ છે, ટેકનોલોજી છે, જે કંઈ પણ એડવાન્સ સાયન્સ મળે છે, ટેકનોલોજી મળે છે, અથવા તો અત્યારે જે કંઈ પણ ઇક્વિપમેન્ટ છે એનાથી અવેર કરવા માટે એજ્યુકેશન્સ પ્રોવાઈડ કરવામાં છે. મેઇનલી તો એની અંદર ફર્સ્ટ વન ઇન્ટેલેક્ચુઅલ એમ્સ. Theoreticals and the practicals knowledge is essential for the rendering the intelligence and the efficient nursing services. Professional nursing practice is based on the scientific the principle and the evidence based practice. Theoretical અને પ્રેક્ટિકલ નોલેજ છે એ તો મળી જાય શેના દ્વારા? તો કે ઇન્ટેલેક્ચુઅલ કેપેસિટી દ્વારા અથવા નર્સિંગ સર્વિસીસ એટલે કે સ્કૂલ કોલેજની અંદર એજ્યુકેશન થ્રુ મળી જશે. બટ પ્રોફેશનલી નર્સિંગ પ્રેક્ટિસ પોતાની અંદર જે કંઈ પણ પ્રોફેશનલી ક્યારે ડેવલપ થશે? તો કે સાયન્ટિફિક પ્રિન્સિપલને અકોર્ડિંગ પોતાની વર્ક એવિડન્સ બેઝ જે પ્રેક્ટિસ છે એ સાયન્ટિફિક અથવા તો જે કંઈ પણ રૂલ્સ રેગ્યુલેશન છે પોલિસી અકોર્ડિંગ કરવામાં આવશે ત્યારે શું કરશે? એ પોતાની સેલ્ફ છે એને ઇમ્પ્રૂવ કરી શકે છે. સેકન્ડ વન લીડરશિપ એમ્સ. નર્સ પ્લાન ધી ઓર્ગેનાઇઝ એન્ડ મેનેજ હેલ્થ કેર એક્ટિવિટી એન્ડ ધી પ્રોગ્રામ્સ. ધે હેવ ટુ ધી ઇવેલ્યુએટ ધ ક્વોલિટી એન્ડ ધી સ્ટ્રક્ચર ઓફ ધી હેલ્થ કેર સર્વિસીસ. નર્સ છે શું કરશે? પ્લાન કરે છે કઈ રીતની ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવી, ઓર્ગેનાઇઝ કરે છે, મેનેજ કરે છે, હેલ્થ કેર એક્ટિવિટીઝ અને પ્રોગ્રામ છે એ પ્રોવાઈડ કરે છે. તો એની અંદર ક્વોલિટી એન્ડ સ્ટ્રક્ચર ઓફ ધી હેલ્થ કેર સર્વિસીસ એ પ્રોવાઈડ કરવા માટે એ શું કરે છે? ઇવેલ્યુએશન્સ કરે છે. ધે હેવ ટુ ધ કોર્ડિનેટ એન્ડ ધી કોલોબરેશન્સ ઓન ધી હેલ્થ કેર સર્વિસીસ. એ શું કરશે? હેલ્થ કેર સર્વિસીસની અંદર કોર્ડિનેટ કરે છે, કોલોબરેટ કરે છે. ધસ એજ્યુકેશન્સ એન્ડ ધી આઈડેન્ટિફાય ધી પોટેન્શિયલી નર્સિંગ લીડર્સ. એના માટે શું જોઈએ? એ નર્સિંગ સર્વિસીસ જે પ્રોવાઈડ કરવામાં આવે છે એને કમ્પ્લીટલી મેનેજ કરવા માટે લીડરની જરૂર પડે. તો એને લીડરશિપ છે ઇમ્પ્રૂવ કરવા માટે એજ્યુકેશન્સ જરૂરી છે. નેક્સ્ટ પ્રોફેશનલ ડેવલપમેન્ટ્સ એમ. ઈચ ઇન્ડિવિજ્યુઅલ નર્સ શુડ બી ધી એજ્યુકેશન્સ ઇન એ મેનર ટુ અનેબલ હર ટુ ડેવલપ ધ એપ્રોપ્રિએટ સ્કિલ એટીટ્યુડ અસેન્શિયલ ફોર ધી પોટેન્શિયલ પ્રેક્ટિસ. પ્રોફેશનલી ડેવલપમેન્ટ કરે એટલે કે એપ્રોપ્રિએટ સ્કિલ છે, એટીટ્યુડ છે એને કમ્પ્લીટલી ડેવલપ કરે છે. Next one, personality developments aim. Nursing education should aim at and the all-rounder development of the individual in all the aspects. Nurse should grow and develop as a persons of the self-awareness, self-direction and self-motivation. એટલે કે પર્સનાલિટી ડેવલપ થશે. ક્યારે પર્સનાલિટી ડેવલપ થશે? કે ઓલરાઉન્ડર ડેવલપમેન્ટ થશે. નર્સ છે અને ગમે ત્યારે ગમે વસ્તુની જરૂર પડે એટલે કે ઓલરાઉન્ડર હોવું જોઈએ, સેલ્ફ અવેર હોવી જોઈએ, સેલ્ફ ડાયરેક્શન્સ હોવી જોઈએ અને સેલ્ફ મોટિવેટેડ પણ હોવી જોઈએ. એના માટે પોતાની જ પર્સનાલિટી એને શું કરવી પડે છે? ફર્સ્ટ ઓફ ઓલ ડેવલપ કરવી પડે છે. નેક્સ્ટ વન generating and the utilization research evidence based practice and the going the research in the vital for the growth of the nursing profession. Therefore the nursing education must pay emphasis on the utilization and development of the resources evidence. નર્સે છે પોતાની સેલ્ફને ગ્રો કરવી પડે છે. શેના માટે? તો કે અત્યારના ટ્રેન્ડ્સ છે એને અકોર્ડિંગ, અત્યારની ટેકનોલોજીને અકોર્ડિંગ છે યુટિલાઇઝ કરવી પડે છે, ચેન્જ આપવો પડે છે. ડેવલપમેન્ટ ઓફ ધી રિસોર્સિસ એવિડન્સ. રિસોર્સિસને અકોર્ડિંગ એને ચેન્જ કરવો પડે છે. તો એ કેવી હોવી જોઈએ? કે જનરેટિંગ એન્ડ યુટિલાઇઝેશન રિસર્ચ એવિડન્સ. એના માટે પોતાની સેલ્ફ છે એને ડેવલપ કરવા માટે એજ્યુકેશન્સની જરૂર પડે છે. એન્શ્યોરિંગ સેફ quality and co-effective cost. It is a prime the responsibility of the nursing education that is equipped it the professional to provide the safe, quality and the co-effective care to the common man. એટલે કે કમ્પ્લીટલી નર્સ ઓલરાઉન્ડર હશે અથવા તો પ્રોફેશનલ રીતે સેફલી, ક્વોલિટી અકોર્ડિંગ અને ઇફેક્ટિવલી કેર પ્રોવાઈડ કરશે કોમન મેનને. ક્યારે? તો કે એનામાં એવી એબિલિટી ડેવલપ થશે અથવા તો એનામાં એવી પર્સનાલિટી મોરલી હોલિસ્ટિક એનું ડેવલપમેન્ટ થશે ત્યારે શું કરશે? એ કોમન મેનને પણ કમ્પ્લીટલી કેર પ્રોવાઈડ કરે છે. ઇક્વલ ઓલ પીપલ છે એને ઇક્વલી કેર પ્રોવાઈડ કરે છે, ઇક્વલી સર્વિસીસ પ્રોવાઈડ કરે છે. તો ક્યારે? તો કે એના
એની અંદર છે એ મોરલી હોલિસ્ટિક ડેવલપમેન્ટ થશે ત્યારે. તો એના માટે છે નર્સિંગની અંદર શું જરૂર પડે છે? એજ્યુકેશન્સની જરૂર પડે છે. ઇન્ટેલેક્ચુઅલ્સ એટલે કે ઇન્ટેલેક્ચુઅલ ડેવલપમેન્ટ માટે, લીડરશિપ માટે, પ્રોફેશનલ ડેવલપમેન્ટ કરવા માટે, પર્સનાલિટી ડેવલપમેન્ટ કરવા માટે, ધેન યુટિલાઇઝેશન્સ કરવા માટે અને સેફ ક્વોલિટી એન્ડ કો ઇફેક્ટિવ કેર છે એ પ્રોવાઈડ કરવા માટે છે નર્સિંગની અંદર એજ્યુકેશન્સની જરૂર પડે છે.